રાજ્યમાં ચૂંટણીને લઈને દરેક ઉમેદવાર પ્રચાર પ્રસાર કરી રહ્યા છે તો અત્યારે રાજ્યની કેટલીક બેઠકો હાઈ પ્રોફાઇલ બની ગઈ છે તેમાંની એક બેઠક છે જામ ખંભાળિયા જ્યાંથી આમ આદમી પાર્ટીના સીએમ પદના ચહેરા ઈસુદાન ગઢવી ચૂંટણી લડી રહ્યા છે અહીં આહિર સમાજની વસ્તી 52,000ની આસપાસ છે તેથી ઈસુદાનને વિશ્વાસ છે કે અહીંથી તેઓ જંગી વિજય મેળવશે વિજયનો વિશ્વાસ હોવા છતાં ઈસુદાન દિવસ રાત પ્રચાર પ્રસાર કરી રહ્યા છે દરેક સમાજના નાના મોટા લોકોને મળી આમ આદમી પાર્ટીને મત આપવા સમજાવી રહ્યા છે ખંભાળિયા અને તેની આસપાસના વિસ્તારોમાં અનેક નાની મોટી સમસ્યા છે અને તેનું નિરાકરણ લાવવાની પણ ઈસુદાન ગઢવી ખાતરી આપી રહ્યા છે હું ગેરંટી આપું છું કે સરકાર બનતાની સાથે 2 મહિનામાં એક પણ જગ્યાએ ધૂળ તમને અહીંયા જોવા નહીં મળે સીસી રોડથી વ્યવસ્થિત સજ્જ પહેલાં તો કરી દેવામાં આવશે ખંભાળિયાને સારી હોસ્પિટલ નથી આમ તો જવાબદારી ગુજરાતની છે પરંતુ મારા વતનની જ્યારે વાત છે ખંભાળિયાની દ્વારકાની ત્યારે અહીંયા 75 વર્ષમાં આઝાદી પછી વિકાસ નથી થયો વિકાસની ગેરંટી આપીએ છીએ અને સૌ લોકોને વિનંતી કરું છું જ્ઞાતિ જાતિ વર્ગમાં ન પડતા કારણ કે મેં પોતે ખેડૂતોનો મહિલાઓનો બેરોજગાર યુવાનોનો આ બધાનો અવાજ ઉઠાવ્યો છે મેં કોઈ ક્યારે જ્ઞાતિ જાતિ જોઈ નથી આપ સર્વ લોકો પોતે ઈસુદાનભાઈની જેમ ઈસુદાનભાઈ તમે પોતે છો એવી રીતે લડો એવી રીતે લડી અને ક્રાંતિ 8 ડિસેમ્બરે આવે એવી પ્રયાસ કરજો કારણ કે તમારા માટે રાજનીતિમાં મારે આવવું પડ્યું છે મારે કોઈ રાજનીતિમાં મારો પરિવારમાં કોઈ સદસ્ય પણ નથી સરપંચ પણ નથી અને મને ક્યારે શોખ નથી રાજનીતિનો આ તો આ લોકો કરતા નહોતા કામ જ્ઞાતિ જાતિમાં ઝઘડાવતા હતા કરોડો રૂપિયાની લૂંટ ચલાવતા હતા અને બ્રિજમાં ભ્રષ્ટાચાર કરીને 150-150ને લોકોને જીવ જાય એવી હાલત કરી નાખી છે એટલે મજબૂરીએ રાજનીતિમાં આવવું પડ્યું છે હું તમામ ખંભાળિયાવાસી દ્વારકાવાસી ગુજરાતવાસીઓને વિનંતી કરું છું કે જેમ અરવિંદ કેજરીવાલજી કામની રાજનીતિ લઈને આવ્યા અને એમને સપોર્ટ મળ્યો તો અત્યારે પંજાબમાં અને દિલ્હીમાં ખૂબ સારું થઈ રહ્યું છે આપણે પણ કામની રાજનીતિને મહત્ત્વ આપીએ આપણા લોકોએ તો અત્યાર સુધી લૂંટ્યા છે પણ આપણે જો કામની રાજનીતિને મહત્ત્વ આપીશું તો મને પૂરો વિશ્વાસ છે કે બીજી વખત પણ મારા જેવા ઘણા ઈસુદાન ભવિષ્યમાં પણ તમારા માટે લડવા આવશે પણ જો તમે જ નહીં લડો તમે જ જ્ઞાતિ જાતિમાં વેચાઈ જશો તો પછી ભવિષ્યમાં કોઈ ઈસુદાન તમારા માટે લડવા નહીં આવે અને ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ્સ